वेलकम टू सिल्वर स्पून हीरोज किचन। आज आप मस्त टेस्टी और बधाने भावे तेवु गाजर मरचानु अथाणु बनावीशु, ते पण इंस्टंट। अने आ गाजर मरचा अथाणाने घणा लोको रायता गाजर मरचा पण कहे छे। अने तमे आ अथाणाने 15 दिवस सुधी फ्रीजनी अंदर स्टोर करीने साचवी सको छो अने गमे त्यारे एन्जॉय करी सको छो। तो चलो मित्रों, बधी टिप्स साथे बनावी लईए गाजर मरचानु अथाणु। तमने मारी रेसिपी पसंद आवी होय अने तमने एवुं लागे कि बीजाने लाभ देवो जोईए तो तमारा फ्रेंड अने फेमिली सर्कलमां जरूरथी शेर करजो। अने मारी रिक्वेस्ट छे कि तमे हजी सुधी मारी चेनल सब्सक्राइब न करी होय अथवा तो मारी चेनल उपर नवा होय तो चेनलने सब्सक्राइब करो अने बाजूमां आपेला बेल आइकन उपर क्लिक करो, जेथी हुं ज्यारे ज्यारे आवी रीते नवी नवी रेसिपी अपलोड करूँ त्यारे तमने नोटिफिकेशन मळे। અને હા મિત્રો, સબસ્ક્રાઇબ કરવું તે બિલકુલ ફ્રી છે। તો ચાલો આપણે મોડું કર્યા વગર શરૂ કરીએ ગાજર મરચાનું અથાણું બનાવવાનું। મિત્રો, આપણે ગાજર મરચાના ઇન્સ્ટન્ટ અથાણા માટે ગાજર અને મરચા જોઈશે। અને આ ગાજર મેં 150 ગ્રામ લીધેલું છે, એક મીડિયમ, અને મરચા 100 ગ્રામ લીધેલા છે। મરચા અને ગાજર આપણે સરખા લેવાના છે, પણ આપણે આની અંદર આ પાછલો ભાગ, આગલો ભાગ, અંદરનું પીતું બધું નીકળી જાય એટલે તે 100 ગ્રામ થઈ જશે। તો ચાલો હવે તેને આપણે સરસ ધોઈને કોરા કરી લઈએ। તો મિત્રો, આપણે ગાજર મરચાંને સરસ ધોઈ લીધેલા છે। હવે આપણે ગાજરની છાલ કાઢી લઈશું અને આવી રીતે ગાજરની છાલ નીકળી જાય એટલે મરચાંના ડીટિયા કટ કરી આપણે આમ ઊભા ચીરા કરી તેના બિયાવાળો ભાગ કાઢી લેશું। મિત્રો, તમે મરચા કોઈ પણ જાતના લઈ શકો છો, તીખા, મોળા અથવા તો તમારે જે ત્યાં માર્કેટમાં મળતા હોય તે કોઈ પણ જાતના લઈ શકો છો। તો આપણે આ મરચાના બિયા બધા કાઢી લેશું। તો મિત્રો, આપણે બધા મરચામાંથી બિયા કાઢી લીધેલા છે। હવે આપણે ગાજરનો પાછલો ભાગ આવી રીતે કટ કરી લેશું અને આગલો ભાગ કટ કરી લેશું અને પછી જેવી રીતે આપણા મરચાંની સાઈઝ હોય તે પ્રમાણે આવી રીતે આશરે આવડા આવડા ટુકડા કરી લેવા અને પછી આવી રીતે બે ભાગ કરી આ તેનો જે પીતું હોય તે કાઢી લેવું અને આવી રીતે ન જાડા કે ન પાતળા એવા માપના ચીર્યા કરવા। મિત્રો, ગાજરના બધા ચીર્યામાંથી પીતું કાઢી લીધેલું છે। હવે મરચામાં આવી રીતે આપણે પાતળા પાતળા ચીર્યા કરી લેશું, કોક લાંબુ હોય તો વચમાંથી બે ભાગ કરી લેવા। તો મિત્રો, આપણા મરચાં અને ગાજરના ચીર્યા બિલકુલ રેડી છે। તેની અંદર આપણે મીઠું ઉમેરીશું, આશરે 1 ટીસ્પૂન જેટલું, પછી તેની અંદર આવી રીતે 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હળદર અને સરસ હવે આપણે ગાજર મરચાંને ચોળીને મિક્સ કરી લઈશું। તો મિત્રો, આપણે આવી રીતે હળદર, મીઠું અને લીંબુના રસમાં સરસ ગાજર મરચાંને ચોળી લીધેલા છે અને આપણે આમનામ મસાલો કરી અથાણા માટેનો ત્યાં સુધી રહેવા દઈશું। પછી આપણે એક બાઉલમાં આવી રીતે રાઈના કુરિયા લઈશું। હું અહીં 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા લઉં છું। તમને ઓછા રાઈના કુરિયાવાળા પસંદ હોય અથાણું, રાયતા, મરચાં, ગાજર તો તમે 1 ટેબલ સ્પૂન અથવા તો 1/2 ટેબલ સ્પૂન લઈ શકો છો। પછી આવી રીતે વચમાં ખાડો કરી તેની અંદર 1 ટીસ્પૂન મેથીના કુરિયા લઈશું અને તેની ઉપર આવી રીતે 1/4 ટીસ્પૂન હિંગ લેવી અને તેની ઉપર આવી રીતે 1/4થી થોડીક ઓછી એવી હળદર લેવી। પછી આપણે આવી રીતે એક વઘાર્યું લેવું અને તેની અંદર આપણે તેલ લઈશું। તેલ આપણે આવી રીતે 2 ટેબલ સ્પૂન લેવાનું છે। તો હવે તેને આપણે સરસ ગરમ કરવા રાખી દઈશું
અને આવી રીતે રાયના કુરિયા તરત ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને તેને તરત આવી રીતે મસાલા ઉપર રેડી બંધ કરી દેશું અને મસાલાને સહેજ આવી રીતે અંદર હલાવી લેવું અને આપણે એમને એમ રહેવા દઈશું ત્યાં સુધીમાં જે આપણે ગાજર મરચાંને બધા કર્યા હતા હળદર મીઠા અને લીંબુના રસવાળા તેમાંથી પાણી છૂટી ગયું છે એટલે આપણે આવી રીતે એક ગળણો લઈ તેની ઉપર સરસ બધું નીતરવા રાખી દઈશું તમે જોઈ શકો છો પાણી બધું નીતરી રહ્યું છે હજી તેને આપણે 5 મિનિટ આમને આમ રહેવા દઈને બધું પાણી નીતરવા દઈશું તો મિત્રો તમે જોઈ શકો છો આપણું પાણી સરસ નીતરી ગયું છે હવે તેને આપણે કપડાં ઉપર આવી રીતે ફેલાવી દઈશું મિત્રો તમારે ઇન્સ્ટન્ટ અને ખાલી અઠવાડિયા કે 5 દિવસ માટે જ બનાવવું હોય અથાણું તો તમે ડાયરેક્ટ આવી રીતે નીતરેલા ગાજર મરચાંને મસાલામાં ઉમેરી શકો છો પણ જો તમારે 15 દિવસ સુધી અથાણું ચલાવવું હોય તો તમારે આવી રીતે તેને સૂકવવા ફરજિયાત છે ભીનાશ તેમાંથી નીકળી જશે એટલે આપણું અથાણું બગડે નહીં આમ આપણે 10-1 મિનિટ માટે ફેન નીચે અથવા તો પવનમાં રાખીશું અથવા તો ઉતાવળ હોય તો આવી રીતે તમે તેને સહેજ લૂછી શકો છો પણ આપણે ચીરિયા ભાંગી ન જાય તેનું ધ્યાન રાખવું તમે જોઈ શકો છો આપણું કપડું કેટલું ભીનું થઈ ગયું તો આપણા ગાજર મરચાં સરસ કોરા થઈ ગયા છે તેને આપણે મસાલામાં ઉમેરી દઈશું અને સરસ તેને આપણે મિક્સ કરી લઈશું સાથે સાથે આપણે તેની અંદર થોડું મીઠું પણ ઉમેરીશું અને આવી રીતે અડધા લીંબુનો રસ ઉમેરવો ઓલમોસ્ટ 1 ટેબલસ્પૂન જેટલો તમારે લીંબુનો રસ ન ઉમેરવો હોય તો તમે નાના નાના લીંબુના ટુકડા પણ કરી શકો છો અને તેને પણ ઉમેરી શકો છો સરસ આપણે આવી રીતે મીઠું અને લીંબુના રસને મિક્સ કરી લઈશું આવી રીતે તમે સરસ બધી ટીપ સાથે બનાવશો તો તમારું 15 દિવસ સુધી અથાણું આ બગડશે નહીં અને તમે ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ બનાવવું હોય થોડાક દિવસ માટે જ બનાવવું હોય અને ઘરના સભ્યો મારી જેમ વધારે હોય તો તમે ડાયરેક્ટ આવી રીતે નીતારીને મસાલામાં ઉમેરી શકો છો તેને કોરા કરવાની જરૂર નથી કેમ કે તે જલ્દી જ પતી જતું હોય છે તો હવે આપણે આ અથાણાને એક કાચની બરણીમાં ભરી લઈશું તો મિત્રો તમને મારી આ ઇન્સ્ટન્ટ ગાજર મરચાંની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો જેથી તે લોકો પણ મસ્ત ગાજર મરચાંનું અથાણું ઘરે બનાવી શકે તો મિત્રો અત્યાર માટે આટલું જ હવે નવી રેસીપી સાથે મળીશું ત્યાં સુધી આવજો થેન્ક યુ